हेलो फ्रेंड, आप સૌનું વનિતા કિચનમાં સ્વાગત છે। હું છું તમારી ફ્રેન્ડ વનિતા। સામે લાવી છું બારડોલીના ફેમસ પાત્રા। ફ્રેન્ડ્સ, તમે ચેનલ પર જો નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। આ પાત્રાની મેં નસો કાઢી લીધી છે, તમે જોઈ શકો છો। ક્લીન કરી નાખ્યા છે મેં અને ધોઈ બી નાખ્યા છે। પાત્રા આપણા ભીના ના હોવા જોઈએ અને આપણે લૂસી લઈશું। કારણ કે મેં દાળિયા લીધા છે, રોસ્ટેડ ચણા, એ આપણે મિક્સી જારમાં નાખીશું। એનો આપણે ફાઇન પાવડર બનાવી દેવાનો છે। આંબલી લેવાની છે આપણે થોડી, અને એમાં ગરમ પાણી નાખીશું આપણે અને એને થોડી વાર 5 મિનિટ માટે પલાળી દઈશું આપણે। એમ પછી ખાંડ ઉમેરીશું આપણે એમાં આંબલીમાં જ, તો ઓગળી જાય। તો ખાંડની જગ્યા પર તમે ગોળ પણ નાખી શકો છો। આ મિક્સરના જારમાં આપણે આદુ અને મરચાં નાખીશું, એને આપણે ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે થોડું પાણી નાખીને। આ પેસ્ટ આપણી રેડી છે આદુ મરચાંની। તમે બેસન પણ લઈ શકો છો, પણ મેં દાળિયાનો પાવડર લીધો છે। આ ચોખાનો લોટ લેવાનો છે આપણે 1 વાટકી। થોડી હળદર નાખીશું આપણે એમાં, થોડું લાલ મરચું નાખીશું આપણે એમાં, સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે। આ પેસ્ટ આપણે જે આદુ મરચાંની રેડી કરીને રાખેલી તે નાખીશું। તમે કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે તમે લઈ શકો છો। મેં 2 ચમચી નાખી છે, તમે તમારા તીખાસ પ્રમાણે તમે નાખી શકો। આંબલી અને ખાંડનું પાણી છે તે આપણે ગાળીને નાખીશું। આ બેટરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। આ બેટર આપણે બનાવવાનું છે થોડું પાણી નાખીને। બેટર બહુ પતલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું આપણે, કેમ કે આપણે ક્રિસ્પી પાત્રા બનાવી રહ્યા છે। કે આપણું આ બેટર રેડી છે, આટલું થીક રાખવાનું છે આપણે। ચાલો આપણે પાના રેડી કરી દઈએ। એટલે આમ ઉલટું મૂકવાનું, પછી એની પર આપણે આ બેટર લગાવીશું। સારી રીતે લગાવવાનું, કંજુસાઈ નહીં કરવાની। એક આપણે આમનું મૂકીશું, એક પાછું આમનું મૂકીશું। એવી રીતના આપણે 4 થી 5 પાના મૂકીશું। આપણે એના થોડાક ફોલ્ડ કરીશું બેવ બાજુથી, એને એક ટાઈટ રોલ બનાવવાનો છે। તમે જોઈ શકો છો, એકદમ ટાઈટ બનાવવાનો છે આપણે। પછી એની બંને સાઈડે આપણે આ પાછું લગાવી દઈશું બેટર આપણું। એવી રીતના આપણે બધા રેડી કરી દઈશું। આ રોલ આપણા રેડી છે, ચાલો આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈએ। આ પતીલીમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું, એની પર આપણે સ્ટ્રેનર મૂકી દઈશું। અને આપણે 15 થી 20 મિનિટ માટે એને સ્ટીમ કરી લઈએ। ચેક કરી લઈએ, આપણા 20 મિનિટ થઈ ગયા છે। તમે જોઈ શકો છો કે આપણે ટૂથપીક ક્લીન નીકળી છે, એને મતલબ સ્ટીમ થઈ ગયા છે। એને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। એને આપણે ઠંડા થવા દઈએ 10 મિનિટ સુધી। એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે પાત્રાને કટ કરી લઈએ, ઠંડા થઈ ગયા છે।
એવી રીતના આપણે બધા પાતરા કટ કરી લઈશું. આ પાતરા આપણા કટ થઈ ગયા છે. ચાલો આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ આપણું ગરમ છે, એમાં આપણે પાતરા નાખીશું. જેટલા તમારા કઢાઈમાં આવે એટલા તમારે નાખવાના છે અંદર. એને આપણે સ્લો ગેસ પર ફ્રાય કરવાના છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી. આપણે ટર્ન કરી દઈએ 2 મિનિટ પછી. હવે ફાસ્ટ ગેસ પર ફ્રાય ના કરતા, નહીં તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. આપણા ફ્રાય થઈ ગયા છે, અને આપણે એક ટીશ્યુ પર કાઢી લઈએ. આ ફ્રાય થતાં 5 મિનિટ સુધી મેં ફ્રાય કર્યા છે, એકદમ લો ગેસ પર. બાકીના આપણે વ્યવહાર ફ્રાય કરી લઈએ. આ પાતરા આપણા ફ્રાય થઈને રેડી છે. એની પર થોડો મસાલો કરીશું એને ચટપટા બનાવવા માટે. આમચૂર પાવડર લીધો છે મેં, ચાટ મસાલો, બ્લેક સોલ્ટ અને લાલ મરચું એ આપણે નાખી દઈશું એની પર. તમે પ્લેન પણ રાખી શકો છો, પણ આપણે વધારે ચટપટા બનાવવા માટે આપણે આ નાખ્યું છે. અને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. આપણે એને સર્વ કરી દઈએ. તમને મેં એનો અવાજ પણ સંભળાવી દઉં કેટલા ક્રિસ્પી બન્યા છે. તમે એનો અવાજ પણ તમે સાંભળી શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે. તમને તોડીને પણ બતાવી દઉં છું. અને તમે સ્ટોર કરીને બી તમે મૂકી શકો છો. એને 8 થી 10 દિવસ સુધી કંઈ નહીં થાય, પ્લાસ્ટિક કન્ટેનરમાં ભરીને. ફ્રેન્ડ, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.